નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પાઠ 15 કેટલીક કુદરતી ઘટનાઓ વિશે અભ્યાસ કરીશું. ગયા વિડીયોની અંદર આપણે પાઠની શરૂઆત કરી હતી, એમાં કુદરતી ઘટનાની અંદર વીજળી વિશે વાત કરી હતી કે ગાજવીજ સાથે વીજળી કેવી રીતે પડે છે એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. બરાબર, તો એની પાછળનું કારણ હતું વીજભાર. બરાબર, અને વીજભાર કેવી રીતે ઉત્પન્ન થાય એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો કે કોઈ પણ વસ્તુ ઘસાવાથી શું ઉત્પન્ન થાય છે, વીજભાર ઉત્પન્ન થતો હોય છે. બરાબર, વીજભારના બે પ્રકાર વિશે વાત કરી હતી, એક ધન વીજભાર અને ઋણ વીજભાર. બે સમાન વીજભારો હોય ત્યારે એકબીજા વચ્ચે અપાકર્ષણ થતું હોય છે, અને બે અસમાન વીજભારો હોય ત્યારે એકબીજા સાથે શું થાય છે, આકર્ષણ થાય છે. વીજળીની ઘટના પણ શાના કારણે થાય છે, વીજભારને કારણે થતી હોય છે. બરાબર, પૃથ્વી ઉપર રહેલો ધન વીજભાર અવકાશમાં રહેલા વાદળોની અંદર ઋણ વીજભાર સાથે સંપર્કમાં આવે, તોફાની પવનના કારણે એકબીજાના સંપર્કમાં આવે ત્યારે શું થાય છે, વીજળીના ચમકારા થતા હોય છે. તો આ બાબત આપણે ગયા વિડીયોની અંદર શીખી ગયા હતા. હવે આપણે નવા મુદ્દા વિશે અભ્યાસ કરીશું. 15.7 ભૂકંપ. તમે હમણાં જ ગાજવીજ સાથેના તોફાની સાથેના વીજળી વિશે શીખ્યા. ત્યારબાદ આપણે ધોરણ 7ની અંદર વાવાઝોડા વિશે પણ શીખ્યા હતા. આ એક પ્રાકૃતિક એટલે કે કુદરતી ઘટનાઓ છે જે ખૂબ જ મોટા પાયે જાનહાનિ, બરાબર, અને માલસામાનને નુકસાન પહોંચાડતું હોય, માનવ જીવન પર ખૂબ જ ઘાતક અસર આની જોવા મળે છે. ઘણા લોકો આવી ઘટનાઓના કારણે શું કરે છે, પોતાનો જીવ ગુમાવે છે અથવા તો પોતાની સંપત્તિઓને ગુમાવે છે. નસીબ જોકે કેટલેક અંશે આ ઘટનાઓનું પૂર્વાનુમાન કરી શકાય છે. બરાબર, પરંતુ કેટલીક ઘટનાઓ એવી છે કે જેને આપણે એ ઘટના બનવાની હોય એ પહેલાં આપણે એનું અનુમાન લગાવી શકીએ છીએ કે આ ઘટના થઈ શકે તેમ છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથેના તોફાનોની ચેતવણી હવામાન ખાતું કરી શકે છે. આપણે જાણીએ છીએ ઘણી વખત સમાચારની અંદર જો આપણે ત્યાં વાવાઝોડું આવવાનું હોય અથવા તો ભારે વરસાદ થવાનો હોય તો અગાઉથી જ લોકોને સમાચારોની અંદર શું કરવામાં આવશે, ચેતવણી આપી દેવામાં આવતી હોય છે. તો આવી કેટલીક ઘટનાઓનું એ ઘટના બને એ પહેલાં શું કરવામાં આવે છે, પૂર્વાનુમાન એટલે કે લોકોને એની જાણકારી આપી દેવામાં આવતી હોય છે. જો ગાજવીજ સાથે તોફાન થાય તો તેની સાથે વીજળી અને વાવાઝોડું થવાની સંભાવના છે. બરાબર, ગાજવીજ અને તોફાની પવન આવે એટલે એની સાથે શું સંકળાશે, વાવાઝોડું અને વીજળી પડવાની ઘટનાઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. માટે આપણે આ ઘટનાઓથી થતા નુકસાનને અથવા તો એનાથી બચવા માટે કેટલાક પગલાં લેવા જોઈએ. બરાબર, કે જેથી એ ઘટનાથી આપણે બચી શકીએ. જોકે એક કુદરતી ઘટના એવી પણ છે જેના વિશે ચોકસાઈથી પૂર્વાનુમાન કરવું શક્ય નથી, પરંતુ કેટલીક કુદરતી ઘટનાઓ એવી છે કે જેનું કોઈ પૂર્વાનુમાન એટલે કે જાણકારી મેળવી શકાતી નથી. ઘટના ક્યારે બની જાય એનો કોઈ ચોક્કસ સમયગાળો આપણે જાણી શકતા નથી. તેમાં એક છે ભૂકંપ. બરાબર, ભૂકંપનું કોઈ જ અનુમાન લગાવી શકાતું નથી કે એ ક્યારે થઈ શકે. તે મોટા પાયે જાનમાન ને સંપત્તિને નુકસાન કરે છે. આપણે જાણીએ છીએ કે ભૂકંપ આવે ત્યારે મકાનો ધરાશાયી થયા, કેટલાય લોકો એમાં શું કરશે, દટાઈને મૃત્યુ થઈ જતા હોય છે. તો આવી ઘટના બને છે ભૂકંપ, જેનું કોઈ અનુમાન લગાવી શકાતું નથી. ભારતના ઉત્તર કાશ્મીરની ઉરી અને તંગધાર ગામમાં 8 ઓક્ટોબર 2005 રોજ એક મોટો ભૂકંપ આવ્યો હતો. જો ભારતની અંદર એક ઘટના બનેલી છે, કાશ્મીરના ઉત્તર ભાગની અંદર ઉરી અને તંગધાર આ બે ગામ હતા, એમાં 2005ની અંદર ઓક્ટોબરની 8 ઓક્ટોબરે આ એક ભૂકંપ આવ્યો હતો. બરાબર,
જેની આકૃતિ તમને આપેલી છે જો 15.8ની અંદર, બરાબર. તો આ જો ભૂકંપના કારણે મકાનો ધરાશાયી થઈ ગયા હતા અને એમાં કેટલાય લોકો દટાઈ ગયા હશે, મૃત્યુ પામ્યા હશે અને પોતાના માલ સામાનને કેટલું નુકસાન થયું હશે એ આપણે આ ભૂકંપના ચિત્ર ઉપરથી જોઈ શકીએ છીએ. તો આ એક ખૂબ વિનાશકારી અસર છે. એ જ પહેલાં આપણે વાત કરીએ તો 26 જાન્યુઆરી 2001 મોટો ભૂકંપ આપણા ગુજરાતના ભુજ જિલ્લામાં આવ્યો હતો, બરાબર. અને આવો જ એક ભૂકંપ આપણે જાણીએ છીએ કે 2001 અંદર 26 જાન્યુઆરીના રોજ ગુજરાતની અંદર થયો હતો, જેમાં સૌથી વધુ નુકસાન ક્યાં? કચ્છના ભુજની અંદર થયું હતું. તો આ ભૂકંપ એક ખૂબ જ વિનાશકારી અસર કરનારી ઘટના છે, જેનું કોઈ ચોક્કસ અનુમાન લગાવી શકાતું નથી કે એની ચેતવણી આપી શકાતી નથી. આ ભૂકંપ શું છે, એ આવે ત્યારે શું થાય અને તેની અસરોને ઘટાડવા આપણે શું કરવું જોઈએ, એ બધા પ્રશ્નો વિશે આપણે આ પાઠની અંદર ચર્ચા કરવાના છીએ. તો પહેલો છે, ભૂકંપ શું છે? તો પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું એ ભૂકંપ છે, બરાબર. પૃથ્વીની અચાનક હલનચલન થવું કે ધ્રુજારી ઉત્પન્ન થવી તેને આપણે શું કહીએ છીએ? ભૂકંપ કહીએ છીએ. જે ખૂબ થોડા સમય સુધી થાય છે, બરાબર. અને આ ઘટના કેટલા ખૂબ જ થોડાક સમય માટે જ આ ઘટના બને છે, પરંતુ એની અસર ખૂબ ભયાનક થતી આપણને જોવા મળે છે, બરાબર. એ વિનાશકારી અસર એ થતી જોવા મળે છે. પૃથ્વીના પેટાળમાં ખૂબ ઊંડે થતા વિક્ષોભને કારણે આ ઘટના થાય છે, બરાબર. આ ભૂકંપ થવાનું કારણ શું છે? તો પૃથ્વીના પેટાળની અંદર રહેલા ખડકો, બરાબર, પ્લેટો વચ્ચે વિક્ષોભ થવાને કારણે, હલનચલન થવાના કારણે આ ભૂકંપની ઘટના બને છે. ભૂકંપ આખી પૃથ્વી પર દરેક સમયે થાય છે તેવું નોંધાતા પણ નથી, બરાબર. ને આ ઘટના તો સતત બનતી રહે છે, પણ કેટલીક અસર એટલી આપણને એનો અનુભવ થતો નથી. જ્યારે કેટલીક વખત વિનાશકારી ભૂકંપ થાય ત્યારે આપણને એનું ભારે નુકસાન થતું હોય છે. મોટા ભૂકંપ ખૂબ ઓછી વાર થતા જોવા મળે છે. તેઓ ઇમારતો, પુલ, ડેમ તથા મનુષ્યને ખૂબ મોટે પાયે નુકસાન કરે છે, બરાબર. કેટલાક નાના આંચકા હોય એ આપણને અનુભવ પણ થતો નથી, અને ઘણી વખત એ આંચકાઓ અનુભવાતા હોય પણ આપણને ખ્યાલ રહેતો નથી. પણ જ્યારે મોટા ભૂકંપના આંચકાઓ આવે ત્યારે ખૂબ મોટી અસર આપણને થતી હોય છે, બરાબર. ઇમારતો હોય તો એ તૂટી પડે, પુલ હોય તો એને નુકસાન થાય, ડેમ બાંધેલા હોય તો એ તૂટી જવાની ઘટનાઓ બનતી હોય છે. તો તેમજ મનુષ્યને પણ એ ખૂબ મોટું નુકસાન પહોંચાડે છે, બરાબર. ઘરની અંદર બધાય જાય તો માણસ મૃત્યુ પામે, એની જે સંપત્તિ હોય એને પણ નુકસાન થતું હોય છે. તો એના કારણે એ માલ જાનમાલની મોટી ખુવારી થાય છે. ભૂકંપને લીધે પૂર, ભૂસ્ખલન અને સુનામી પણ થઈ શકે છે. જો ભૂકંપને કારણે પૂર આવવાની ઘટના પણ બની શકે. ભૂકંપને કારણે જો ડેમ કે બંધ તૂટી જાય તો શું થશે? એ બંધમાં રહેલું પાણી પૂરની સમસ્યા સર્જશે, ભૂસ્ખલન થઈ જાય, બરાબર. જમીનની અંદર કેટલાક વિસ્તારોમાં શું થશે? ગાબડાઓ પડી જશે, જમીનનો કેટલોક વિસ્તાર ઊંડે જતો રહેશે. અને સુનામી, દરિયાની અંદર જો ભૂકંપ આવે તો દરિયાના પાણી આસપાસના વિસ્તારોમાં શું થશે? ફરી વળશે અને સુનામીની અસર સર્જશે. હિન્દ મહાસાગરમાં 26 ડિસેમ્બર 2004 રોજ ખૂબ મોટું સુનામી આવ્યું હતું. જો અહીંયા ભારત આ હિન્દ મહાસાગરમાં આવેલા સુનામીની વાત કરી છે, તો કે 26 ડિસેમ્બર 2004 રોજ હિન્દ મહાસાગરમાં એક ખૂબ મોટો સુનામી આવ્યું હતું અને આસપાસના વિસ્તારોને એને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. તે દરિયા કિનારાના તમામ પ્રદેશોને ખૂબ મોટું નુકસાન વેઠવું પડ્યું હતું અને આ સુનામીના કારણે છે. હિન્દ મહાસાગરની આસપાસના જે દરિયા કિનારાના વિસ્તારના જે રહેનારા લોકો છે, બરાબર, એમને એ ભારે નુકસાન થયું હતું. પ્રવૃત્તિ 15.6, દુનિયાનો રેખાંકિત નકશો લો, ભારતના પૂર્વ કિનારો તથા અંદમાન નિકોબાર ટાપુઓ દર્શાવો, બરાબર. નકશાની અંદર તમારે આ બધી વિગતો દર્શાવવાની છે. હિન્દ મહાસાગરની આજુબાજુ રહેલા અન્ય દેશો છે જ્યાં નુકસાન થયું હોય તે તમારે દર્શાવવાનું છે. તો આ એક નકશાની અંદર તમારે પ્રવૃત્તિ કરવાની છે, એની વાત આપી છે.
ભૂકંપ સાથી થાય છે, બરાબર? ભૂકંપ થવાનું કારણ શું છે તો ચાલો આપણે જાણીએ. અહીં એક વાત આપી છે, જો કે મારા દાદી મને કહેતા કે પૃથ્વી બળદના શિંગડા ઉપર સંતુલિત છે, બરાબર? કોઈ કોઈ દાદીમાં એમના બાળકોને કીધું હશે કે પૃથ્વી બળદના શિંગડા ઉપર સંતુલિત છે, અને જ્યારે બળદ તેના બીજા શિંગડા ઉપર ફેરવે છે ત્યારે શું થાય છે, પૃથ્વી હલનચલન થાય છે અને આ ભૂકંપ થાય છે. શું આ સાચું છે તો કે ના, આપણે આ બધી માન્યતાઓ છે, ખરેખર આવી કોઈ જ ઘટના આ રીતની પૃથ્વી કોઈ બળદના શિંગડા ઉપર રહેલી નથી, બરાબર? પરંતુ આ તો લોકવાયકા છે. પ્રાચીન સમયમાં લોકોને ભૂકંપના સાચા કારણની ખબર જ નહોતી, બરાબર? પ્રાચીન સમયના લોકો આ રીતે અલગ અલગ વાતો કરે કે આમ થાય અને એના કારણે ભૂકંપ આવે, બરાબર? તેમના વિચારો પણ બુજાની દાદીની માફક જ પૌરાણિક કથાઓ પર આધારિત છે. આવી તો ઘણી બધી કથાઓ છે કે આ શેષનાગના માથા ઉપર પૃથ્વી રહેલી છે અને એના કારણે શેષનાગનું માથું હલનચલન થાય અને ભૂકંપ આવે. આ બધી અલગ પૌરાણિક કથાઓ છે, વાસ્તવમાં આવી કોઈ જ ઘટના આના કારણે બનતી નથી. આવી જ કાલ્પનિક બાબતો દુનિયાના બીજા ભાગોમાં પણ ઘણી બધી પ્રચલિત છે. હવે આપણે જાણીએ કે પૃથ્વીના સૌથી ઉપરનો પડ, જેને શું કહેવાય છે, પોપડો કહેવાય છે. આપણે જાણીએ છીએ કે આ પૃથ્વી, અહીં આપણને આવરણ આપેલું છે, બરાબર? તો આ જે પૃથ્વીનો ઉપરનો જે ભાગ છે, બરાબર, એ ઉપરનો જે આ ભાગ છે એ શું કહેવાય છે, પૃથ્વીનો પોપડો કહેવાય છે. તેની અંદર ખૂબ ઊંડાણમાં થતા વિક્ષેપને લીધે શું થાય છે, ધ્રુજારી ઉત્પન્ન થાય છે, બરાબર? તો આ પૃથ્વીના પોપડાની અંદર આવરણ રહેલા છે, એ આવરણોની અંદર જ્યારે કોઈ વિક્ષેપ થાય, બરાબર, કારણ કે અલગ અલગ આવરણો ટુકડાઓથી બનેલા હોય છે, ખડકોથી, અને એ ખડકોની અંદર જ્યારે જરા પણ વિક્ષેપ થાય એટલે શું થશે, હલનચલન થશે અને એના કારણે ભૂકંપ ધ્રુજારી અનુભવાતી હોય છે. પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, તે ટુકડાઓમાં વિભાજિત છે, બરાબર? આ જે પૃથ્વીનું ઉપરનું જે આવરણ છે, પડ, પોપડો, બરાબર, એ બહારનું પડ કંઈ ષડંગ નથી, તે શાનું બનેલું છે, ટુકડાઓમાં વિભાજિત થયેલું છે અને દરેક ટુકડાને શું કહેવાય છે, પ્લેટ એટલે કે તકતી કહેવાય છે, બરાબર? તો આ દરેક પડ ષડંગ નથી, બરાબર, ટુકડાઓનું બનેલું છે અને આ દરેક પડને શું કહેવાય છે, પ્લેટ એટલે કે તકતી કહેવાય છે. આ પ્લેટો સતત ગતિમાં હોય છે, બરાબર? આ પ્લેટોને શું કહેવામાં આવે છે, સતત ગતિમાં રહેલી હોય છે અને જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય છે કે અથડાવાથી એક પ્લેટ નીચે બીજી પ્લેટ જાય છે, ત્યારે તેઓ પૃથ્વીના પોપડામાં શું કરે છે, વિક્ષેપ ઉત્પન્ન કરે છે એટલે કે ધ્રુજારી ઉત્પન્ન કરે છે. જો અહીંયા આપણને આપેલું છે કે આ રીતે પૃથ્વી ઉપરના જે બધા આવરણો છે, બરાબર, એ કંઈ ષડંગ નથી પડ, એ બધા એકબીજા ટુકડાઓમાં વિભાજિત થયેલું છે. જ્યારે એક પ્લેટ જે એ ટુકડાઓ શું કહેવાય છે, પ્લેટ તરીકે ઓળખાય છે, એક પ્લેટ આવી જ બીજી પ્લેટ સાથે અથડાય, ઘસાય અથવા તો એકબીજાની નીચે જતી રહે અને એના કારણે શું થશે, પૃથ્વીના ઉપરનું જે આવરણ છે એમાં વિક્ષેપ થશે, ધ્રુજારી અનુભવાશે, બરાબર, અને એના કારણે શું કહે છે, ભૂકંપ થયો એમ કહીએ છીએ, બરાબર? તો આ રીતે એકબીજાની અંદર પ્લેટ આવી જાય ત્યારે પણ ઘસાવાને કારણે ધ્રુજારી ઉત્પન્ન થાય, ભૂકંપ થાય, અથવા તો એક સાથે ઘસાતી પ્લેટ, બરાબર, આમ ઉપર નીચે એકબીજા સાથે આ પ્લેટો ઘસાય તો એના કારણે પણ શું થાય છે, ધ્રુજારી અનુભવાય છે અને એ ભૂકંપ સ્વરૂપે આપણને જોવા મળે છે. તો આ વિક્ષેપ છે જે પૃથ્વીની સપાટી ઉપર શું સ્વરૂપે દેખાય છે, ભૂકંપના સ્વરૂપમાં જોવા મળે છે. તો આ ભૂકંપ થવાનું કારણ આ છે, બરાબર, કે પૃથ્વીના જે પડો છે એ ષડંગ નથી, દરેક પડ ટુકડાઓમાં વિભાજિત થયેલા છે, દરેક ટુકડાઓને પ્લેટ કહેવાય છે અને આ પ્લેટો એકબીજા સાથે ઘસાય અથડાય, એકબીજા નીચે આવી જાય અથવા તો ઉપર નીચે થાય ત્યારે શું થાય છે, પૃથ્વી ઉપર વિક્ષેપ ઉત્પન્ન થાય, ધ્રુજારી અનુભવાય, બરાબર, અને એના કારણે ભૂકંપની ઘટના સર્જાતી હોય છે. જો કે આપણે ભૂકંપ સાથી થાય છે તે ખાતરીપૂર્વક કહી શકીએ છીએ, છતાં તે ક્યાં અને ક્યારે થશે એ અનુમાન કરવું હજુ શક્ય નથી. આપણે એ તો સમજ્યા કે ભૂકંપ થવાનું કારણ શું છે,
કે પૃથ્વી ઉપર રહેલી છે, પૃથ્વીની અંદર રહેલી પ્લેટો બરાબર ઘર્ષણ થાય, એકબીજા સાથે ઘસાય અથવા તો એક પ્લેટ બીજાની નીચે ખસી જાય આવી જાય તો એના કારણે શું થાય છે, વિક્ષોભ થાય છે અને ભૂકંપ થાય છે. પરંતુ આ ભૂકંપ ક્યાં થશે અને ક્યારે થશે એ કોઈ જ ચોક્કસ સમય હજુ સુધી વિજ્ઞાન પણ નક્કી કરી શક્યું નથી કે ભૂકંપ કયા સમયે થશે અને કઈ જગ્યા ઉપર થશે, એ હજુ પણ અનુમાન કરવું શક્ય બન્યું નથી. ઘણી વખત આપણે એવું સાંભળીએ છીએ કે ભૂગર્ભીય ધડાકાઓ પણ શું કરે છે, ધ્રુજારી સર્જી શકે છે. ઘણી વખત પૃથ્વીના પેટાળમાંથી આપણે કોઈ પેટ્રોલ ખનિજ વગેરે બહાર કાઢીએ છીએ બરાબર, અને કેટલીક વખત પૃથ્વીના પેટાળમાં આવા ધડાકાઓ થાય ત્યારે પણ શું થતું હોય છે, ભૂકંપ થવાની સંભાવનાઓ રહેલી છે. જેમ કે જ્વાળામુખી ફાટવાથી પણ ભૂકંપની ઘટના બની શકે છે, પૃથ્વી ઉપર ઉલ્કા પડવાથી પણ ભૂકંપ આવવાની સંભાવનાઓ રહી શકે છે, તેમજ ભૂગર્ભમાંથી ન્યુક્લિયર બરાબર અણુ ધડાકાઓને લીધે પણ પૃથ્વી ઉપર શું થઈ શકે છે, ધ્રુજારી અનુભવ થઈ શકે છે, ભૂકંપ આવવાની સંભાવનાઓ થઈ શકે. ઘણી વખત પરમાણુ પરીક્ષણ કરવામાં આવે છે બરાબર, તો એના કારણે પૃથ્વીના પેટાળની અંદર જ્યારે આ પરમાણુ પરીક્ષણ કરવામાં આવે અને એ જે ધડાકાઓ થાય અને એના કારણે પણ ભૂકંપ થવાની સંભાવનાઓ બની શકે છે. જો કે મોટાભાગના ભૂકંપ પૃથ્વીની પ્લેટોના હલનચલનના લીધે જ થાય છે, પરંતુ મુખ્ય કારણ શું છે, ભૂકંપ થવાનું મુખ્ય કારણ છે પૃથ્વીના જે પ્લેટો રહેલી છે એ પ્લેટોના હલનચલનને કારણે થાય છે. કેટલાક ભૂકંપ પ્લેટોના હલનચલનથી થાય છે, આ પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે તેવો સૌથી નબળો વિસ્તાર છે બરાબર. આ પ્લેટો ઉપર જે ઘસાઈને ભૂકંપ થવાની ઘટના બને છે એ વિસ્તાર કેવો કહેવાય છે, સૌથી નબળો વિસ્તાર કહેવાય છે. આ નબળા વિસ્તારોને સિસ્મિક એટલે કે ફોલ્ટ ઝોન કહેવામાં આવે છે બરાબર, કે જ્યાં ભૂકંપ સૌથી નબળો હોય એવા વિસ્તારોને કયા નામથી ઓળખવામાં આવે છે, સિસ્મિક કે ફોલ્ટ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. જે કયા વિસ્તારોમાં આવેલા છે, તો કે ભારતમાં કાશ્મીર, પૂર્વ તથા મધ્ય હિમાચલ, સંપૂર્ણ ઉત્તર પૂર્વીય વિસ્તાર, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના મેદાનો એ સૌથી ભયજનક વિસ્તારો છે જ્યાં ભૂકંપ થવાની ઘટનાઓ સૌથી વધારે બનેલી છે બરાબર. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં ભૂકંપ સર્જાવાની શક્યતાઓ વધારે રહેલી છે બરાબર. આ વિસ્તારોની અંદર જ્યારે આપણે જોઈએ તો દક્ષિણની અંદર કેટલાક વિસ્તારો પણ ભયજનક વિસ્તારોમાં આવે છે બરાબર. અહીં આપણને આપેલું છે, જો હિન્દ મહાસાગરની અંદર ભારતીય પ્લેટ, માઉન્ટ એવરેસ્ટની પ્લેટ, હિમાલય, તિબેટનો ઉચ્ચ પ્રદેશ, ગંગાનો મેદાન અને યુરેશિયન પ્લેટ, તો આ વિસ્તારોમાં શું થાય છે, હલનચલન થવાના કારણે ભૂકંપની ઘટનાઓ બનતી હોય છે. ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. એટલે ભૂકંપ શાની અંદર માપવામાં આવે છે, રિક્ટર સ્કેલ ઉપર માપવામાં આવે છે કે ભૂકંપ કેટલી તીવ્રતાનો આવ્યો બરાબર. આપણે અલગ અલગ વસ્તુને અલગ અલગ એકમમાં માપીએ, જેમ કે સમયને સેકન્ડમાં માપીએ બરાબર, અંતરને કિલોમીટર કે મીટરમાં માપીએ, એમ ભૂકંપની તીવ્રતા, ભૂકંપનો આંચકો કેટલો છે એ જાણવું હોય તો એને શાની ઉપર માપવામાં આવે છે, રિક્ટર સ્કેલની અંદર માપવામાં આવે છે. તો આ રિક્ટર સ્કેલ એ શું છે, ભૂકંપની તીવ્રતાના માપનો એક એકમ છે. ખરેખર વિનાશક હોય તેવા ભૂકંપની રિક્ટર સ્કેલ પર તીવ્રતા કેટલી હોય છે, 7થી પણ વધારે હોય છે બરાબર. અને ભયાનક ભૂકંપ કોને કહેવાય, તો કે જેની તીવ્રતા 7થી વધુ હોય, રિક્ટર સ્કેલ ઉપર 7થી વધારે ભૂકંપની તીવ્રતા દર્શાવતો હોય તો એ ભૂકંપ કેવો કહેવાય છે, ખૂબ જ વિનાશકારી ભૂકંપ કહેવાય છે. ભુજ અને કાશ્મીરમાં જે બંને ભૂકંપો હતા તેની તીવ્રતા કેટલી હતી, 7.5થી વધારે હતી, એટલે એમાં ઘણું બધું નુકસાન થયું હતું બરાબર. એટલે આપણે એવું સમજીએ કે 7થી વધારે તીવ્રતાવાળો રિક્ટર સ્કેલ પર જો એકમ આવે ભૂકંપની તીવ્રતાનો, તો એ ભૂકંપ કેવો ગણાય, ભયાનક છે એમ કહી શકાય. અને જો 7થી નીચે આવે
બરાબર. તો એ ભૂકંપની અસર આપણને કેવી જોવા મળશે? ઓછી જોવા મળશે. બરાબર. અહીં આપણને એટલે કે જાણવા જેવી માહિતી આપેલી છે. જો ધ્રુજારીને લીધે પૃથ્વી સપાટી પર તરંગો સર્જાય છે. બરાબર. આ તરંગોને સિસ્મિક તરંગો કહે છે. જો પૃથ્વીના પેટાળની નીચે આ જે ધ્રુજારી અનુભવાય અને એના કારણે શું થશે? ધ્રુજારી અનુભવાશે. અને એ જે ધ્રુજારીના તરંગો છે એ તરંગોને શું કહેવાય છે? સિસ્મિક તરંગો કહે છે. આ તરંગોને સિસ્મોગ્રાફ નામના સાધન વડે તમે નોંધી શકો છો. આ ભૂકંપના તરંગોને નોંધવા માટેનું સાધન છે કયું? સિસ્મોગ્રાફ. યાદ રાખજો. બરાબર મિત્રો. આ સાધન આમ તો એક સાદો ધ્રુજારી પામે તેવો સળિયો કે લોલક હોય છે. બરાબર. અહીં જો આ સિસ્મોગ્રાફ સાધન આપણને આપેલું છે કે આ એક સાદું સાધન છે જે આંચકો આવે ત્યારે ધ્રુજારી માપે છે. બરાબર. તો આ સિસ્મોગ્રાફ એ ભૂકંપના આંચકા બરાબર ધ્રુજારીના તરંગો માપવા માટેનું એક સાધન છે કે તરંગો કેવા છે, તીવ્ર છે કે ધીમા છે. આ ધ્રુજતી વ્યવસ્થાની સાથે પેન જોડેલી હોય છે. સિસ્મિક તરંગોને લીધે ધ્રુજતી પેન કાગળ પર તરંગો નોંધે છે ને આ તરંગોના અભ્યાસથી વૈજ્ઞાનિકો ભૂકંપનો સંપૂર્ણ નકશો તૈયાર કરી શકે છે. તો આ સિસ્મોગ્રાફની મદદથી વૈજ્ઞાનિક લોકો શું કરે છે? ભૂકંપ કયા વિસ્તારમાં થયો, બરાબર, ક્યાં સુધી, તો એ બધી માહિતી આ સિસ્મોગ્રાફના આધારે લોકો મેળવીને એનો નકશો તૈયાર કરી શકે છે. આપણને આકૃતિ 15.14માં દર્શાવ્યું છે તો તેના વિનાશની તીવ્રતાનું અનુમાન પણ કરી શકે છે. બરાબર. પૃથ્વીની અંદર એપી સેન્ટર એટલે કે જ્યાં ભૂકંપની સૌથી વધુ તીવ્રતા હોય, જ્યાંથી ભૂકંપની ઉદ્ભવ સ્થાન છે એ શું કહેવાય છે કે જ્યાં સૌથી વધારે નુકસાન થયું હોય ભૂકંપના લીધે એ જે ભાગ છે એ શું કહેવાય છે? ભૂકંપનું એપી સેન્ટર જેને કેન્દ્ર પણ કહેવામાં આવે છે. અને એ તરંગો આ જેટલા વિસ્તારોમાં થશે બરાબર, આ જે તરંગો છે એ શું છે? સિસ્મિક તરીકે ઓળખવામાં આવતા હોય છે. તો આ રીતનો નકશો વૈજ્ઞાનિક લોકો આ સિસ્મોગ્રાફની મદદથી તૈયાર કરી શકે છે. વિજ્ઞાનના અન્ય માપક્રમની જેમ જ જેમ ડેસિબલ એક ઉદાહરણ છે. ડેસિબલ શું છે? અવાજ. અવાજ કેટલી તીવ્રતાનો છે આપણે સામા માપીએ છીએ ડેસિબલની અંદર. એ જ રીતે ભૂકંપ કેટલી તીવ્રતાનો છે એ આપણે સામા રિક્ટર સ્કેલ ઉપર માપી શકીએ છીએ. આનો મતલબ એ થાય કે 4ની તીવ્રતાવાળો ભૂકંપ કરતાં 6ની તીવ્રતાવાળા ભૂકંપની તીવ્રતા 1.5 ગણી હોતી નથી. બરાબર. મતલબ કે 4ની તીવ્રતાવાળો જે ભૂકંપ હોય એના કરતાં 6ની તીવ્રતાવાળા ભૂકંપની 1.5 ગણી હોતી નથી. હકીકતમાં તીવ્રતામાં માત્ર કેટલો વધારો થયો છે? 2 જ વધારો થયો છે. એટલે આપણે એમ ન કહી શકીએ કે 4ની તીવ્રતાવાળો છે એના કરતાં 6ની તીવ્રતાવાળો ભૂકંપ આવશે તેના કરતાં 1.5 ગણીની અસર વધારે જોવા મળશે, એવું નથી. પરંતુ શું છે, 4ની તીવ્રતા કરતાં 6ની તીવ્રતામાં માત્ર કેટલો વધારો થયો છે? 2 જ વધારો થયો છે. મતલબ તેની વિનાશકતા કેટલી છે? 1000 ગણી વધુ હોય છે. બરાબર. મતલબ એ 1.5 ગણો નથી પણ એના કરતાં એની અસર કેટલી હશે? 1000 ગણી વધુ થશે. આથી એમ કહી શકાય કે 6ની તીવ્રતાનો ભૂકંપ 4ની તીવ્રતાના ભૂકંપ કરતાં 1000 ગણું વધુ વિનાશક શક્તિ ધરાવે છે. જો મિત્રો અહીંયા આપણને એમ લાગે છે કે 4 કરતાં 6 એના કરતાં કેવું છે? 1.5 ગણું છે. એટલે કે 4ની ભૂકંપ હોય તીવ્રતાવાળો એના કરતાં 6નો ભૂકંપ 6ની તીવ્રતાવાળો ભૂકંપ હોય તો 1.5 ગણો વધારે વિનાશકારી છે એમ ન કહી શકાય. પરંતુ વાસ્તવમાં શું થાય છે કે 4ની તીવ્રતાવાળા ભૂકંપ કરતાં 6ની તીવ્રતાવાળા ભૂકંપની અસર કેટલી થાય છે? 1000 ગણી વધારે થાય છે. એટલો વિનાશકારી એ થઈ શકે છે. હવે આગળ મુદ્દો છે ભૂકંપ સામે રક્ષણ. આપણે ભૂકંપ સામે કેવી રીતે રક્ષણ મેળવી શકીએ? તો આગળના પાના ઉપર જોયું હતું કે ભૂકંપનું પૂર્વાનુમાન થઈ શકતું નથી. એક તો એ કુદરતી ઘટના છે, ક્યારે બની જાય કોઈ ચોક્કસ સમયગાળો આપણને ખ્યાલ હોતો નથી, એને આપણે ચેતવણી આપી શકતા નથી. આપણે એ પણ જોયું કે તે ખૂબ વિનાશક હોય છે.
અને આની ઘટના થાય, ભૂકંપની ઘટના બને ત્યારે એની અસર ખૂબ વિનાશકારી હોય છે, એ પણ આપણે જોઈ ગયા. એટલા માટે જરૂરી છે કે આવા સમયે આપણે આપણી જાતના રક્ષણ માટે શું કરવું પડે, જરૂરી પગલાં લેવા જોઈએ. સિસ્મિક ઝોનમાં રહેતા લોકો કે જ્યાં ભૂકંપની શક્યતાઓ ખૂબ જ વધુ હોય ત્યાં લોકોએ વધારે તૈયાર રહેવું જોઈએ, બરાબર. અને એના આધારે વૈજ્ઞાનિક લોકોએ ભારતની અંદર કેટલાક ઝોન બનાવી દીધા છે, જેમાં સિસ્મિક ઝોન જ્યાં ભૂકંપની ઘટનાઓ વારંવાર બનવાની શક્યતાઓ રહેલી છે, બરાબર. તો એવા વિસ્તારોમાં રહેનારા લોકોએ શું કરવું પડે છે, ખૂબ જ તૈયાર રહેવું જોઈએ, બરાબર. સૌ પ્રથમ તો આ વિસ્તારમાં આવેલી ઇમારતોની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે તે મોટા આંચકાઓ સહન કરી શકે, બરાબર. ત્યાંની મકાનની રચનાઓ થોડીક એવી વ્યવસ્થિત બનાવવી જોઈએ કે ત્યાં ભૂકંપ આવવાની શક્યતાઓ ઘણી છે, એટલે મકાનો ખૂબ જ મજબૂત બને એ રીતની રચના ત્યાં હોવી જોઈએ, જેથી ઇમારતોને કોઈ નુકસાન ન થાય અને ઇમારતો માટે આધુનિક ટેકનોલોજી શક્ય હોય એ રીતે ત્યાં એ મકાનની રચના કરવી જોઈએ. ભૂકંપ સલામત હોય તેવા માળખા ઊભા કરવા એ સલાહભર્યું છે, બરાબર. અને ભૂકંપથી કઈ રીતે બચાવી શકાય એ માટે આપણે કેટલાક યોગ્ય પગલાઓ ક્યાં લેવા જોઈએ. યોગ્ય આર્કિટેક્ટ્સ અને માળખા માટેના ખાસ એન્જિનિયરોનો સંપર્ક કરવો જોઈએ. મકાનો બાંધો તો યોગ્ય આર્કિટેક્ટ્સ અથવા તો એન્જિનિયરોનો સંપર્ક કરીને જ આપણે યોગ્ય રીતે મકાનનું સ્ટ્રક્ચર તૈયાર કરવું જોઈએ, માળખું બનાવવું જોઈએ અને એના આધારે આપણે મકાનની રચના કરવી જોઈએ. બીજું, ઉચ્ચ સ્મિક વિસ્તારોમાં ભારે બાંધકામ મટીરિયલને બદલે માટી, ગારો અને કાદવનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ. છાપરાઓ બને તેટલા હળવા રાખવા જોઈએ, કદાચ જો માળખું પડી જાય ભાંગે તો મોટું નુકસાન ન થાય, બરાબર. આવા જે સંભવિત જોન વિસ્તાર છે કે જ્યાં વારંવાર ભૂકંપ થવાની ઘટનાઓ છે, તો ત્યાં બને ત્યાં સુધી આપણે એ મકાનો સારા બનાવવા જોઈએ. લાકડાના ગારા, માટીના છાપરા હલકા બનાવવા જોઈએ જેથી આપણને ભારે નુકસાન ન થાય. કબાટ અને છાજલીઓ દિવાલ સાથે લગાવેલા હોય તો સારું પડે, જેથી તે સરળતાથી પડી ન જાય. ઘરની અંદર પણ કબાટની જે રચનાઓ છે એ બધું આપણે શું કરવું, દિવાલ સાથે લગાવેલી હોવી જોઈએ, જેથી ભૂકંપ આવે ત્યારે પડી ન જાય. જ્યારે દિવાલ, ઘડિયાળ, ફોટો ફ્રેમ કે પાણીની ગીઝર લટકાવો ત્યારે ધ્યાન રાખો કે ભૂકંપ આવે ત્યારે લોકો ઉપર ન પડે. તો આ બધી દિવાલ પર લગાવેલી વસ્તુઓ પણ ધ્યાન રાખો કે ભૂકંપ આવે ત્યારે આપણી ઉપર પડે નહીં, એનું ખાસ ધ્યાન રાખો. કેટલીક ઇમારતોમાં ભૂકંપ સમયે આગ લાગે છે, માટે જરૂરી બધી જ ઇમારતો, ખાસ કરીને ઊંચી ઇમારતોમાં અગ્નિશામક સાધનો લગાવેલા હોવા જોઈએ, બરાબર. ફાયર સેફ્ટીના સાધનો આપણે લગાવેલા હોવા જોઈએ, કારણ કે ઘણી વખત આવી ભૂકંપ જેવી ઘટનાઓ બને ત્યારે પણ આગ લાગવાની સંભાવનાઓ રહે છે, તો તે સમયે આપણે ફાયર સેફ્ટીના સાધનો સાથે લગાવેલા હોવા જોઈએ. ગુજરાતમાં ભૂકંપ પર સંશોધન કરતી સંસ્થા છે ISR, ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજિકલ રિસર્ચ, ગાંધીનગર મુકામે આવેલી છે, બરાબર. તો આ એક સંસ્થા છે જે શું કરે છે, ભૂકંપ ઉપર સંશોધન કરે છે કે ભૂકંપ કેવી રીતે થઈ શકે છે, બરાબર. એ ક્યારે થશે એ તો જાણી શકાતું નથી, પણ એ ભૂકંપ આવે ત્યારે કઈ કયા પગલાં લેવા જોઈએ, બરાબર, શું કરવું જોઈએ એના વિશે આપણને માહિતી આપી શકે છે. ભૂકંપ થવાની ઘટનામાં તમારી જાતને બચાવવા માટે તમે નીચેના પગલાં લો, શું કરશો. તો પહેલું, જો તમે ઘરે હોવ તો શું કરશો, ટેબલ નીચે આશ્રય લો અને ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી તે જ જગ્યા ઉપર રહો, બરાબર. પહેલું તો ભૂકંપ આવે તો આપણે ટેબલ નીચે આશ્રય લઈ લેવું, બરાબર, અને ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી બહાર નીકળવું જોઈએ નહીં. બીજું, તમારા પર પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુથી આપણે શું કરવું જોઈએ, દૂર રહેવું જોઈએ. ભૂકંપ આવે અને ઘરની અંદર હોય તો બને ત્યાં સુધી કોઈ ભારે વસ્તુ હોય કે જે આપણી ઉપર પડી શકે એવી હોય તેનાથી દૂર રહેવું. જો તમે પથારીમાં હો તો ઊભા ન થાઓ, તકિયાથી તમારા માથાનું શું કરો, રક્ષણ કરો. જો ઘરની અંદર હોય તો આ બધા ઉપાયો કરવાના છે. બીજું, જો તમે ઘરની બહાર હો તો શું કરશો, તો ઘરની બહાર હોય અને ભૂકંપ આવે તો ઇમારતો
વૃક્ષો અથવા તો ઉપરથી પસાર થતી વિદ્યુતની લાઈનોથી આપણે શું કરવું જોઈએ, દૂર રહેવું જોઈએ અને ખુલ્લા સ્થળે પહોંચી જવું જોઈએ અને જમીન ઉપર બેસી જવું જોઈએ. બરાબર, તો ઘરની બહાર હોય ત્યારે આ કાળજીઓ રાખવાની છે. એક તો મોટી ઇમારતો હોય, વૃક્ષો હોય, વિદ્યુતના થાંભલાઓ હોય, લાઈન હોય, એનાથી દૂર જઈને ખુલ્લી જગ્યા ઉપર આપણે બેસી જવું જોઈએ. જો તમે મોટરસાઇકલ કે બસમાં હો તો બહાર ન આવો. બરાબર, કોઈ વાહનની અંદર બેઠા હોય તો વાહનની અંદર જ આપણે બેસી જવું અને બારી બારણા બંધ કરી દેવા. વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળે વાહન લઈ જવાનું કહો. બરાબર, અને જો વાહન ચાલક વાહન શરૂ જ હોય તો એને કહી દેવું કે સહી સલામત રીતે કોઈ ખુલ્લી જગ્યા હોય ત્યાં એ વાહનને લઈ જાય. જ્યાં સુધી ધ્રુજારી ન અટકે ત્યાં સુધી વાહનમાંથી બહાર નીકળવું જોઈએ. બરાબર, તો આ બધી કાળજીઓ રાખવાની છે જેથી આપણને એનું રક્ષણ મળી શકે. તો અહીં મિત્રો આપણો પાઠ પૂર્ણ થાય છે. આપણે શું શીખ્યા એની વાત કરીએ તો કેટલાક પદાર્થો અન્ય પદાર્થો સાથે ઘસાઈને શું કરે છે, વીજભાર ઉત્પન્ન કરે છે. વીજભારના બે પ્રકાર વિશે જોઈ ગયા, ધન વીજભાર અને ઋણ વીજભાર. સમાન વીજભારમાં શું થાય છે, આકર્ષણ અપાકર્ષણ થાય અને અસમાન ધ્રુવો. વીજભારોમાં શું થતું હતું, આકર્ષણ થયું. ઘસાવાથી ઉત્પન્ન થતા વીજભારને શું કહેવાય છે, વિદ્યુત કહે છે. અને આ જે ઘસાને કારણે જે વીજભાર ઉત્પન્ન થાય છે એ વીજભારનું વહન થવાથી શું બને છે, વિદ્યુત બને છે. જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં એ જાણવા માટે આપણે શાનો ઉપયોગ કરતા હતા, ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ કરતા હતા. વીજભારિત પદાર્થમાંથી વીજભારના પૃથ્વીમાં વહનની ક્રિયાને શું કહેવાય છે, અર્થિંગ કહેવાય છે. વીજભાર જમીનની અંદર ઉતરી જાય એને શું કહેવાય, અર્થિંગ કહેવાય. વાદળ અને પૃથ્વી અથવા તો જુદા જુદા વાદળો વચ્ચે થતા વીજભારના કારણે શું થાય છે, વીજળીની ઘટનાઓ બને છે. વીજળીના આઘાતથી જાનમાનને હાલીને પણ શું થતું હોય છે, નુકસાન થતું હોય છે. વીજળીની અંદર વીજળીના વાહકોને ઇમારતોમાં શું લગાવેલા હોય જેનાથી શું થાય છે, વીજળીની પડવાની અસરોથી આપણે બચી શકીએ છીએ. ત્યારબાદ આપણે આજે નવા મુદ્દા વિશે વાત કરી, ભૂકંપ. તો ભૂકંપ એ શું છે, પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજારી છે. ભૂકંપ એ પૃથ્વીના પેટાળમાં ઉત્પન્ન થતો એક શું છે, વિક્ષેપ છે. બરાબર, ધ્રુજારી કંપન અવરોધ છે પૃથ્વીના પેટાળની અંદર થતો. ભૂકંપ થવાની ઘટનાનું આપણે અનુમાન લગાવી શકતા નથી. એનું કારણ શું છે કે પૃથ્વીની પ્લેટો ધાર, બરાબર, ભૂકંપ થવાની વધારે શક્યતાઓ રહેલી છે. બરાબર, બંને પ્લેટોની જે ધારનો જે ભાગ છે ત્યાં એ ભૂકંપ થવાની ઘટનાઓ વધારે હોય છે. અને એ ધારવાળા ભાગને શું કહેવાય છે, ફોલ્ટ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે એ પણ જોઈ ગયા કે ભૂકંપની વિનાશક ઉર્જાને આપણે શાના ઉપર નોંધીએ છીએ, તીવ્રતાને રિક્ટર સ્કેલની મદદથી નોંધી શકીએ છીએ. અને રિક્ટર સ્કેલ ઉપર જો 7થી વધુ તીવ્રતાવાળો ભૂકંપ હોય તો એ અતિશય વિનાશકારી છે એમ કહી શકાય છે. આપણી જાન માલની સંપત્તિને ભારે નુકસાન પહોંચાડી શકે તેવું હોય છે. જ્યારે 7થી ઓછો હોય, બરાબર, તો એની અસર આપણને ઓછી જોવા મળે. લાસ્ટમાં આપણે જોઈએ કે આ ભૂકંપથી બચવું હોય તો આપણે કેટલાક જરૂરી પગલાંઓ લેવા જોઈએ જેથી એનાથી બચી શકાય. હવે મિત્રો અહીં કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે. પહેલું છે, જો નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભાર થતું નથી, તો આમાંથી શું, તાંબાનો સળિયો, બરાબર, જે વીજભારિત થતો નથી. સરળ. બીજું છે, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે ત્યારે સળિયો ધન વીજભારિત થાય છે, જ્યારે કાપડ શું હશે, ઋણ વીજભારિત થાય છે. ખરા ખોટા છે, સમાન વીજભાર એકબીજાને શું કરે છે, આકર્ષે છે. ખોટું છે. બીજું, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકના વીજભારિત સ્ત્રોને આકર્ષે છે. સારું, સાચું છે. ત્રીજું, વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી. ખોટું છે, બચાવી શકે છે. બરાબર, અને ચોથું, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે. ખોટું, ભૂકંપનું પૂર્વાનુમાન થઈ શકતું નથી. ચોથો સવાલ છે, જો સ્વેટરમાં
શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, કારણ કે સ્વેટર અને આપણા શરીરની વચ્ચે શું થશે, ઘર્ષણ થાય, અને એના કારણે સ્વેટરની અંદર વીજભાર પેદા થશે, આપણા શરીરમાં રહેલો વીજભાર પેદા થશે, અને એના કારણે શું થશે, બંને વચ્ચે તડતડ અવાજ થશે અને તણખાવ આપણને જોવા મળશે. સમજાવો શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે. બરાબર, તો જો આપણે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડીએ એટલે એ વીજભાર સીધો આપણા શરીરમાંથી સીધો ક્યાં જશે, જમીનની અંદર ઉતરી જશે, અને એના કારણે એ વીજભારિત પદાર્થ શું કરશે, પોતાનો વીજભાર ગુમાવી દેશે. ભૂકંપની વિનાશકતાને કયા માપક્રમ વડે માપી શકાય, તો કે રિક્ટર સ્કેલ વડે માપી શકાય છે. કોઈ એક ભૂકંપની સ્કેલ પર તીવ્રતા 3 નોંધાય છે, શું તે સિસ્મોગ્રાફ વડે નોંધાશે, તો કે હા, તેને તમે સિસ્મોગ્રાફ વડે નોંધી શકો છો. શું તે વધુ વિનાશ નોતરશે, તો કે 3ની તીવ્રતાવાળો જે ભૂકંપ છે બરાબર, એની અસર આપણને બહુ ખાસ જોવા મળશે નહીં, એટલે એનાથી બહુ જ ભારે નુકસાન કે વિનાશ થવાની શક્યતાઓ રહેલી નથી. આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાય જણાવો, તો કે વીજળીના સાધનોથી દૂર રહેવું જોઈએ. બરાબર, બને ત્યાં સુધી વીજળી વાવાઝોડું પવન સાથે વીજળી ફૂંકાતી હોય તો આપણે ઘરની અંદર સહી સલામત રીતે રહેવું જોઈએ. વીજળી બંધ થાય પછી જ ઘરની બહાર નીકળવું જોઈએ, અને જો કોઈ બહાર હોય અને વીજળી પડવાની ઘટનાઓ બનતી હોય તો એવા સમયે આપણે શું કરવું જોઈએ, નીચા વૃક્ષો હોય ત્યાં આશ્રય લઈ લેવો જોઈએ. જે સાધનની મદદથી પદાર્થમાં વીજભાર શોધી શકાય છે તેની આકૃતિ દોરો. આપણે અગાઉ શીખી ગયા હતા સિસ્મોગ્રાફ, બરાબર, સોરી ઇલેક્ટ્રોસ્કોપની મદદથી આપણે વીજભારિત પદાર્થ કયો છે એ જાણી શકીએ છીએ, તેની આકૃતિ તમારે દોરવાની છે. આગળ, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતાઓ હોય તેવા 3 રાજ્યોના નામ આપો. તો ભારતમાં સૌથી વધારે ભૂકંપ થવાની ઘટનાઓ કયા રાજ્યોમાં થઈ શકે છે, તો કે કશ્મીર, ગુજરાત અને રાજસ્થાન જેવા રાજ્યોની અંદર ભારે ભૂકંપ થવાની ઘટનાઓ બની શકે છે. પછી એક સવાલ આ છે, શા માટે વીજભારિત ફૂકો બીજા વીજભારિત ફૂકાને અપાકર્ષે છે, તો કે બંને ફૂકાઓમાં સમાન વીજભાર હોય એટલે શું કરશે, એકબીજાને અપાકર્ષે છે. જ્યારે એક વીજભારિત ફૂકો બીજા અન્ય વસ્તુના વીજભારના સંપર્કમાં આવશે તો શું થશે, એ આકર્ષે છે. આગળ જોઈએ, માની લો કે તમે ઘરની બહાર છો અને ભૂકંપ આવે છે તો તમે તમારી જાતના રક્ષણ માટે શું કરશો. આપણે ઘરની બહાર છે અને ભૂકંપ આવે તો શું કરશું, જો કોઈ વાહનની અંદર બેઠા છું તો એ બારી બારણા બંધ કરીને વાહનમાં જ રહેશું, અને ડ્રાઈવરને કહીશું કે કોઈ ખુલ્લી સહી સલામત જગ્યા ઉપર નહીં જાય. જો ઘરની બહાર હોય અને જો કોઈ ભૂકંપ આવે તો ઊંચી ઇમારતો, લાઇટના થાંભલા, મોટા વૃક્ષોથી દૂર ખુલ્લા મેદાનમાં જઈને બેસી જઈશું. બરાબર, અને છેલ્લો સવાલ છે, હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાજવીજ સાથે તોફાનો આવવાની અનુમાન છે. માની લો કે તમે તે દિવસે બહાર જવાનું છે, તમે છત્રી લઈને જશો, સમજાવો, તો કે ના, હવામાન ખાતાએ આગાહી આપી છે કે આ દિવસે ગાજવીજ સાથે તોફાની પવનો સાથે વીજળી કે વરસાદ પડવાની સંભાવનાઓ છે, તો તેવા સંજોગોમાં આપણે પછી બહાર નીકળવું જરાય યોગ્ય નથી, અને છત્રી સાથે લઈ જવું એ તો બિલકુલ યોગ્ય નથી, કારણ કે છત્રીનો જે દાંડાનો જે ભાગ છે એ કેવો હોય છે, અણીદાર હોય છે અને એ ધાતુનો હોય એટલે એના ઉપર વીજળી તાટકવાની સંભાવના વધી જતી હોય છે, એટલે ક્યારેય છત્રી લઈને આવા સંજોગોમાં ગાજવીજ તોફાની પવનો સાથે વરસાદ અને વીજળી પડતો હોય ત્યારે છત્રી લઈને બહાર નીકળવું જરા પણ યોગ્ય નથી, ને તરી આપણને ભારે નુકસાન થઈ શકે છે. તો અહીં મિત્રો આપણો આ પાઠ પૂર્ણ થાય છે. બરાબર, અહીં જે કંઈ સવાલો હતા એની ચર્ચા થઈ ગઈ. બરાબર, અગત્યની જે કંઈ વ્યાખ્યાઓ હતી એની ચર્ચા થઈ, તો એ બધું તમારે નોટબુકની અંદર નોંધી લેવું અને એનું વાંચન કરવું. આભાર.